તમે ભવિષ્ય માટે તૈયાર CNBC બજારના ઇબિક્સ કેશ સ્ટુડિયોમાં પ્રવેશી રહ્યા છો. નમસ્કાર, CNBC બજારના ઇબિક્સ કેશ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો માર્કેટ માસ્ટર્સ. હું છું પ્રીતિ દલાલ અને આજે આપણે માર્કેટ માસ્ટર્સમાં મળીશું એક્સેસ મ્યુચ્યુઅલ ફંડમાં ઇક્વિટીઝના હેડ જિનેશ ગોપાની સાથે વાતચીત કરીશું. જાણીશું કે માર્કેટનો હવે આગળનો ટ્રેન્ડ શું છે, ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી શું વાપરવી જોઈએ અને ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, કયા સેક્ટર્સ પર ધ્યાન રાખવું જોઈએ. જિનેશ, ઘણું સ્વાગત છે તમારું CNBC બજારમાં. અને શરૂઆત કરીશું માર્કેટનો ટ્રેન્ડ. હવે આગળ જતાં તમને કેવો લાગી રહ્યો છે? એક વોલેટાઇલ કારોબાર આપણે જોઈ રહ્યા છે, પણ આગળ જતાં શું આ એક ટ્રેન્ડ એક મોર સ્ટેબલ થતો તમને દેખાઈ રહ્યો છે? See, I think થોડી volatility રહેશે for few months જ્યાં સુધી ક્રૂડ ઓઇલનું સ્ટેબિલાઇઝેશન નહીં થાય, which is very important for Indian markets. અને જ્યાં સુધી યુએસની yield સ્ટેબલ નહીં થાય કે ત્યાંના ડેટા આપણને સ્ટેબિલિટી નહીં લાવે. આઈ થિંક આ વોલેટિલિટી રહેવાની, કારણ કે there is lot of money, hot money જે આવ્યા હતા જ્યારે yields નેગેટિવ હતા ગ્લોબલ વર્લ્ડમાં. હવે તમે જોશો yields have started going up અને ઘણા હોટ મની જે આવ્યા હતા એના લીધે આઈ થિંક યુ આર સીઈંગ દેટ આઉટફ્લોઝ હેપનિંગ. ઇનફેક્ટ તમે લાસ્ટ 6 થી 8 મહિનામાં જોશો ઇન્ડિયામાં FIIs have sold close to $16 to $17 billion અને એના પછી પણ વોલેટિલિટી આટલી છે. સો આઈ થિંક થોડું પેશન્સ રાખવું જોઈએ. વોલેટિલિટી ઘણી રહેશે. આઈ થિંક આપણી માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇઝ ક્રૂડ ઓઇલ પ્રાઇઝીસ. જો ક્રૂડ ઓઇલ પ્રાઇઝીસ અહીંયાથી ઘટી ગયા $10-15, so I think that is good for Indian economy. પણ on the flip side, જો crude oil prices અહીંયાથી વધી ગયા due to Russia-Ukraine tension, then I think થોડું I think worry area આવી જશે for economy. So I think patience રાખવું જોઈએ. લાસ્ટ 2 વર્ષના જે રિટર્ન્સ બનાવ્યા છે, I think માર્કેટ્સ અમને લાગે છે કે કદાચ થોડું કન્સોલિડેશન ફેઝમાં રહે for some time. ક્રૂડ ઓઇલ પ્રાઇસીસ ઓફકોર્સ મેટર થઈ રહ્યા છે. રશિયા યુક્રેન પર આપણી હવે નજર છે. જો કે અત્યારના સંજોગોમાં કોઈ પણ વોર અફોર્ડ નથી કરી શકતું, પણ આપણે જોવું રહ્યું. પણ આપણે ભારતની વાત કરીએ તો ક્રૂડ ઓઇલ પ્રાઇસીસ એ કંટ્રોલમાં રહેવા ઘણા જ જરૂરી છે. પણ તમને શું લાગે છે જિનેશ, જે રીતે હજી તો રેટ્સ વધ્યા નથી, યુએસમાં પણ હજી રેટ્સ વધારાની વાત થઈ રહી છે. ઓફકોર્સ હવે ગમે ત્યારે આવી શકે છે. અહીંયા આપણા પણ રેટ્સ વધ્યા નથી, પણ આપણે જોઈ રહ્યા છીએ કે બોન્ડ yields સતત વધતા જઈ રહ્યા છે. રેટ વધારા પછી તમે શું સિનારીઓ જોઈ રહ્યા છો? કારણ કે એ માર્કેટમાં આપણે સતત લાસ્ટ 15 દિવસથી જોઈ રહ્યા છીએ કે આપણા માર્કેટ્સમાં પણ એક yields વધતા દેખાઈ રહ્યા છે. આઈ થિંક માર્કેટ્સમાં એક્સપેક્ટેશન ઓલરેડી બિલ્ટ ઇન થઈ ગઈ છે. તમે ઇન્ડિયન માર્કેટ્સમાં પણ જોશો, યુ વિલ ફાઇન્ડ દેટ yields આર ગોઈંગ ટુ ગો અપ અને ઇન્ટરેસ્ટ રેટ્સ વધવાના છે. તો માર્કેટ હેઝ ઓલરેડી ડિસ્કાઉન્ટેડ ઇટ. વધુ ઇમ્પોર્ટન્ટ વુડ બી શું ટ્રેન્ડ છે અને શું આઉટકમ છે ઇન્ફ્લેશનનો, અને ફેડરલ રિઝર્વ અને આપણી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા હાઉ દે આર ટોકિંગ દેટ લેંગ્વેજ, વેધર ઇટ ઇઝ હોકિશ કે ડવિશ. આઈ થિંક more than interest rate hike, more important is their outcome and their understanding of inflation. અને ત્યાંથી તમને ખબર પડશે whether it's a worry situation on inflation કે પછી it is manageable and things will stabilize. ઓફકોર્સ એક નજર ઇન્ફ્લેશન પર છે. પણ તમને શું લાગે છે કે જે તમે કહ્યું કે FIIsનું એક ખાસું એવું વિથડ્રોલ થઈ ગયું છે, નિયરલી $16 to $17 billion આપણે જોયું છે કે વિથડ્રોલ થઈ રહ્યું છે, અને આપણા માર્કેટને અફેક્ટ કરી રહ્યા છે. જો કે આપણી લિક્વિડિટી હજી પણ એ સંભાળી રહી છે, પણ આગળ જતાં કેટલું સંભાળશે? અને જે અત્યારે આપણે જે કરેક્શન ફેઝ જોઈ રહ્યા છે આપણા માર્કેટમાં, શું એ આપણા વેલ્યુએશન એક અટ્રેક્ટેબલ પોઝિશન પર લઈ આવશે? કારણ કે અત્યારે જે ચાઇના જેટલા વેલ્યુએશન જેવા છે ત્યાં અટ્રેક્ટ વધારે પૈસા થઈ રહ્યા છે. શું FIIs પાછા આપણી પાસે આવશે અને ત્યાં સુધીમાં મે બી આ વેલ્યુએશન ઘણા બધા કરેક્ટ થઈ ગયા છે? આઈ થિંક અગેન એ ડિપેન્ડ કરશે કે કેવી રીતે ઇન્ડિયન ઇકોનોમી ક્રૂડ ઓઇલ પ્રાઇસનો શોક સંભાળી શકે છે અને વેધર દેટ કોસ્ટ ઇન્ફ્લેશન ઇઝ અંડર કંટ્રોલ. તમે
ડિસેમ્બર ક્વાર્ટરના નંબર્સ જોશો, ઘણા કંપનીઝમાં માર્જિન પ્રેશર ઘણું આવી રહ્યું છે અને Q4માં પણ તમે જોશો કે કદાચ કાં તો રેવન્યુ ગ્રોથ થોડું ઓછું થઈ જશે બીકોઝ ઓફ હાઈ પ્રાઇઝીસ એન્ડ હાઈ ઇન્ફ્લેશન, કાં તો પછી માર્જિન પ્રેશર થોડું હજી રહેશે. આઈ થિંક ક્લિયર કટ તમને ખબર પડશે Q1માં ફોર ફિસ્કલ યર 23 કે વેધર this next 2-3 months of crude oil prices are they going to rise કે they will stabilize. અને why I'm talking about crude oil prices કારણ કે ઘણું raw material એનાથી લિંક છે where we are largest importer અને hence the corporate earnings કદાચ earnings downgrade નો આવી જાય because of this pressure of this margins. કારણ કે beyond a point it will be difficult for all the companies to pass on the cost pressures also. So I think થોડું volatility છે. Even companies are waiting and watching game કે whether આ margin pressure સંભાળી જશે કે પછી અહીંયાથી પણ થોડું પ્રેશર આવી શકે. તો I think it is better to wait and watch, I would say. ઓકે, તો વેઇટ એન્ડ વોચની પોલિસી આપણે અપનાવવી પડશે અને ક્રૂડ ઓઇલ પ્રાઇસીસ મેટર્સ અ લોટ આપણે ભારત માટે. પણ આપણે અત્યારે કોર્પોરેટ રિઝલ્ટ સિઝન જોઈ રહ્યા છે થર્ડ ક્વાર્ટરની. કયા એવા રિઝલ્ટ્સ પર તમે ધ્યાન રાખ્યું છે? કયા રિઝલ્ટ્સે તમને સરપ્રાઇઝ કર્યા છે? કયા રિઝલ્ટ્સે તમને ડિસઅપોઇન્ટ કર્યા છે? અને કયા, ઓફકોર્સ તમે કહ્યું કે માર્જિન ઇનપુટ કોસ્ટ આપણે જોયું છે કે એક પ્રેશરમાં રહ્યું છે, પણ તમારી નજર ક્યાં છે અને કયા સેક્ટર્સ પર તમારી નજર રહેલી છે? See, I think given the situation, positive surprises financial sectorમાં આવી ગયા છે. તમે જોયું હશે એસેટ ક્વોલિટી સ્ટ્રેસ જે પહેલા લાગતો હતો એટલો આવ્યો નથી અને ક્લિયરલી there is also growth coming by. So asset quality stress coming down and growth coming back is a good sign for the sector. And also during the inflationary scenario, I think financials tend to do well કારણ કે generally as inflation increases the working capital cycle ને બધું increase થતું જશે અને that is good in terms of overall growth momentum to pick up in India. So I think financialમાં positive surprise આવ્યા છે. Technologyમાં it is business as usual. They have still reported good numbers. Consumerમાં તમે જોશો margin pressure દેખાઈ રહ્યા છે, but still the leader companies have demonstrated good growth on the revenue side. Whereas બીજી બધી જે sectors છે, metalsમાં positive surprise છે in terms of holding up to the margin. અને chemical અને specialty chemicalમાં clearly તમે જોશો કંપનીઝમાં માર્જિન પ્રેશર દેખાઈ રહ્યા છે. ખરી વાત કરી. અને તમે જ્યારે ફાઇનાન્શિયલ સેક્ટરની વાત કરી તો આપણે જોયું છે કે PSU બેંક્સમાં એક મોટો અપસ્વિંગ આપણે જોઈ રહ્યા છીએ, મોટું ઇમ્પ્રુવમેન્ટ જોઈ રહ્યા છે બધા જ ફ્રન્ટમાં. પછી એસેટ ક્વોલિટી હોય, માર્જિન્સ હોય, પ્રોફિટ હોય. પણ તમે પ્રાઇવેટ બેંકને કઈ રીતે જોઈ રહ્યા છો વર્સસ PSU બેંક્સને? I think across the board તમે financials જોશો, be it private કે public sector, તમે જોયું હશે એસેટ ક્વોલિટી સ્ટ્રેસ એટલો નથી, which is a good sign. અને growth is coming back to everyone, which means કે જે ક્રેડિટ સાયકલ હતી જે બહુ સ્લો હતી હવે ધીરે ધીરે પિકઅપ થઈ રહી છે. આઈ એમ નોટ સેઇંગ કે everything is on a very high growth path, but at least જે પ્રેશર હતું કે because of COVID કે ઇકોનોમી will not do well અને એના લીધે એસેટ ક્વોલિટીનો પ્રેશર આવશે અને ગ્રોથ પણ નહીં આવે, આઈ થિંક that is past, I would say. અને unless and until આપણે ફોર્થ વેવ આવી જાય અને લોકડાઉન કે એવું કંઈ થઈ જાય, આઈ થિંક મોમેન્ટમ લુક્સ ટુ બી ગુડ. મોર ઓન ધ રિટેલ સાઇડ, હાઉસિંગ ફાઇનાન્સ, હાઉસિંગ હોમ લોન સાઇડ અને સમ બિટ ઓફ વર્કિંગ કેપિટલ સાયકલ ઓલ્સો ઇમ્પ્રુવિંગ. હજી આઈ થિંક કોર્પોરેટ ગ્રોથ એટલો મોટો નથી આવી રહ્યો. હોપફુલી ઇન નેક્સ્ટ 6 to 9 months as private capex comes into play, you will see growth coming there also. So I think net if Indian economy is resilient toward this crude oil prices, then financial sector માટે it would be good.
એબ્સોલ્યુટલી. સાથે આગળ જતાં જ્યારે આપણે ફાઇનાન્શિયલ સેક્ટરની વાત કરી રહ્યા છે, તમે NBFCsનો શું રોલ આગળ જતાં જોઈ રહ્યા છો? કારણ કે આપણે બજેટમાં બી જોયું કે ડિજિટાઇઝેશન પર ઘણું બધું, બેન્કિંગ ડિજિટાઇઝેશન પર પણ ઘણો ભાર આપવામાં આવ્યો છે. NBFCsનો રોલ કેવો તમને લાગી રહ્યો છે કે કેવો હોવો જોઈએ આગળ જતાં? See, I think NBFCs are always very important because they are last mile connectivity. તમે ડિટેલમાં નંબર્સ પણ જોશો ફોર સમ ઓફ ધી PSU બેંક્સ જ્યાં ગ્રોથ આવ્યો છે, they have lended to NBFC. So NBFC ને લેન્ડ કરીને I think they are giving more credit to the NBFC for future growth. So I think NBFC is very, very important in terms of last mile connectivity, and there are many businesses like commercial vehicle financing, unsecured credit loan, loan against property ને એ બધું I think that is better managed by them કારણ કે they are more on ground and they are more closer to the customer. So I think at the end of the day આખી chain is very important to lend to that end consumer, અને we feel કે tier 1 NBFCs જે આખી આ એસેટ ક્વોલિટીની સાયકલ સર્વાઈવ કરી લીધી છે, I think they will do very well. તો આ બધો જ આખો સેનારીઓ જોતા જીનેશ, હવે તમે કયા સેક્ટર્સ પર ફોકસ કરી રહ્યા છો? કયા સેક્ટર્સ પર તમે વધારે બુલિશ છો આગળ જતા, ને ક્યાં અત્યારે રોકાણ કરવું જોઈએ કે હજી પણ થોડી કરેક્શનની રાહ જોવી જોઈએ? કઈ સ્ટ્રેટેજીથી આગળ ચાલવું જોઈએ? I think we are on a wait and watch mode. We are seeing કે how economy will react, કેટલું momentum વધી જશે કે ઘટી જશે because of some events like crude oil prices going up to $100, $110, then એનું impact કેટલો આવી શકે companiesમાં. So I think overall we are looking at all the sectors જ્યાં પણ momentum is strong on ground in terms of business, but we are waiting and watching and trying to see whether we can get those companies at a lower prices. ઓકે, તો વેઇટ એન્ડ વોચની પોલિસી હમણાં આપણે રાખવાની છે. તો દિનેશ, તમારે પણ થોડું વેઇટ કરવું પડશે, મારે એક બ્રેક લઈ લેવો પડશે. બ્રેક પછી આવીને આ ચર્ચા ચાલુ રાખીશું. જોડાયેલા રહેજો અમારી સાથે. सब बस कट करने में ही लगे हैं, but not Tata AIG health insurance. No room rent cards, no consumable cards. Claim मिले maximum. Tata AIG health insurance. Trusted नाम, fantastic काम. Vedant Fashions Limited, India's largest company in men's Indian wedding and celebration wear segment, focused on spreading India's vibrant culture through aspirational yet value for money brands. Now makes a public issue of its equity shares of face value of ₹1 each for cash at a premium. The 100% book built offer being offered in a price band of 824 to 866 rupees per equity share. Opens February 4th, closes February 8th, 2022. For risk factors and more details, refer to the red herring prospectus. पढ़ता है, खेलता है, झूलता उछलता है, दौड़ता कभी कभी दौड़ कराता है, आगे आगे बढ़ता है इंडिया, अमूल दूध पीता है इंडिया. CNBC-TV18 presents Invest Wise. Learn, earn and grow. Powered by Malkhan's View. Coming soon. ચતુરભાઈ, આ પુટ ઓપ્શન શું છે? કોમોડિટીના વાયદા બજારમાં તમે પુટ ઓપ્શન ખરીદી શકો છો. ઓપ્શન ખરીદવા માટે થોડું પ્રીમિયમ ચૂકવવું પડે છે. પુટ ઓપ્શન દ્વારા તમે તમારી નીપજ ચોક્કસ ભાવે વેચવાનો અધિકાર ખરીદો છો. વીમાના પ્રીમિયમની જેમ આ રકમ ચૂકવીને તમે તમારી નીપજના ભાવ નક્કી કરી શકો છો. કેવું લાગી રહ્યું છે મેડમ? ફેશિયલ કેવું લાગી રહ્યું છે? શાદીની પહેલા આવે છે સીઝન shaadi.com ની. આજે જ ડાઉનલોડ કરો. Before investing in ETFs, check the Richter. V for average daily volume. IC for impact cost. T for tracking error. ER for expense ratio. All ETFs are not equal. Look for Victor before investing.
132 years of global experience. For information, contact your broker or visit our website. Nippon India ETF. Mutual fund investments are subject to market risks. Read all scheme-related documents carefully. कभी कभी खुशी के लिए कुछ ज्यादा नहीं, एक अनजान दोस्त ही काफी है। इबिक्स कैश हर खुशी के लिए काफी है। Vishwaraj Sugar Industries Limited enters into the big league with farmer-grade sugar production. We also align with India's vision of achieving 20% ethanol blending in petrol by 2025. We have entered into contracts with PSU Maharatna's OMCs like BPCL, HPCL and IOCL for ethanol supply. Vishwaraj Sugar Industries, spreading sweet taste of growth. તને 5 પૈસા નથી ખબર? હવે તો સૌને ખબર છે 5 પૈસા છે ઓલ ઇન વન અકાઉન્ટ શેર્સ મ્યુચ્યુઅલ ફંડ ઇન્સ્યોરન્સ ગોલ્ડ બધું એક જ એકાઉન્ટમાં મેનેજ કરો હમણાં જ 5 પૈસા ડાઉનલોડ કરો હવે તો સૌને ખબર છે 5 પૈસાની સાથે રોકાણ થયું સરળ અને લાભદાયક પણ જામીનગીરી બજારમાં રોકાણ એ જોખમને આધીન છે રોકાણ કરતા પહેલા સંબંધિત તમામ દસ્તાવેજો વાંચો. This is Network 18. And you are watching CNBC Bajar. Powered by Ebix Cash. Ebix Cash हर खुशी के लिए काफी है. બ્રેક પછી આપનું સ્વાગત છે ને માર્કેટ માસ્ટર્સમાં આજે આપણે વાતચીત કરી રહ્યા છીએ એક્સિસ મ્યુચ્યુઅલ ફંડમાં ઇક્વિટીઝના હેડ જિનેશ ગોપાણી સાથે. જિનેશ, મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રી વિશે પણ આપણે વાત કરીએ. આપણે જોયું છે કે એક ત્યાં હવે ઇન્ફ્લો વધી ગયો છે ને આપણે ઓવર ધ મંથ્સ હવે એ રજિસ્ટર કરી રહ્યા છે. પણ અત્યારે શું ચોઇસ છે ઇન્વેસ્ટરની? કયા એવા ફંડ્સમાં ઇન્વેસ્ટમેન્ટ વધારે આવી રહ્યો છે, કઈ રીતે આવી રહ્યું છે? અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ઓવરસીઝ ફંડમાં પણ આપણે ઘણું બધું એક ઇન્વેસ્ટમેન્ટ જોઈ રહ્યા છે. તમારો એક્સપિરિયન્સ શું છે? તમારા ડેટાઝ શું કહી રહ્યા છે? આઈ થિંક હજી કંઈ એટલું મોમેન્ટમ ચેન્જ નથી થયું. મલ્ટી કેપ ફંડ્સ છે, ફ્લેક્સી કેપ ફંડ્સ છે, લાર્જ કેપ ફંડ્સ છે. You are witnessing decent flows. SIP book પણ હજી સ્ટ્રોંગ છે. આઈ થિંક એઝ ઓફ નાઉ એવું કંઈ મેજર શિફ્ટ કે એવું કંઈ નથી થયું ફ્રોમ લાસ્ટ મંથ કે from month of November, December. Still momentum is strong. SIP book is good. But obviously market ni volatility joine obviously the lump sum money might wait or might slow down a bit. જ્યાં સુધી થોડી stability નહીં આવે, I think people will be sort of wait and watch mode. And our advice is always invest with 2 to 3 year view કારણ કે near term can be very very volatile. સાથે તમે ઓટો સેક્ટરને હવે આગળ જતા કઈ રીતે જોઈ રહ્યા છો, સ્પેશિયલી કમર્શિયલ વ્હીકલ્સ? ઓફકોર્સ એક બાજુ આપણે ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સની વાત કરી રહ્યા છીએ, પણ કમર્શિયલ વ્હીકલ્સમાં એક પિકઅપ દેખાઈ રહ્યો છે. ઓટો સેક્ટર પર તમારો શું વ્યૂ રહે છે? આઈ થિંક ઓટો સેક્ટરમાં જનરલ મોમેન્ટમ is good. Demand પહેલી વાર ઘણા વર્ષ પછી કે demand is outstripping supply અને supplyમાં because of chip shortage on the passenger car side, I think companies are not able to fulfill the demand. CV cycle I think થોડું rebound કરી રહી છે. We are seeing good signs in terms of inquiries, demand from the company point of view. Too early to say cycle કેટલી robust રહેશે. But given government's program of a higher GDP growth of 8.2% for next year and spending on the infrastructure side, I think CV demand should be good.
અને આરબીઆઈ પોલિસી હવે બધાની નજર એના પર છે. 10મી તારીખે આરબીઆઈ પોલિસી આવશે. બજેટ પછીની એક ફર્સ્ટ પોલિસી હશે. તમે શું ધારી રહ્યા છો? કારણ કે માર્કેટમાં ઘણી બધું આપણે જોઈ રહ્યા છે, એક્સપેક્ટેશન જોઈ રહ્યા છે કે વધી શકે છે, નથી વધી શકતું. પણ તમારું શું માનવું છે કે એક ઇન્ફ્લેશનને ચેકમાં રાખવા માટે કે લિક્વિડિટી કંટ્રોલમાં રાખવા માટે શું કોઈ પગલાં આ વખતે જોવા મળી શકે છે? કારણ કે બજેટ પછીની ફર્સ્ટ પોલિસી છે. તમે શું માની રહ્યા છો? I think tough call to make કે what RBI will do. પણ અમારી ડેટ ટીમની વ્યૂ છે કે he will wait, assess the situation on inflation side અને પછી કદાચ નેક્સ્ટ પોલિસી મીટિંગમાં હાઇક કરે. કદાચ આ મીટિંગમાં they might wait and જેવી રીતે મેં કીધું કે I think the statement will be more important than doing that rate hike, or whether they do it now or whether they do it in next meeting. I think are they becoming hawkish or dovish, or what kind of outline they are planning? કારણ કે clearly તમે budget જોશો, budget is focused on growth. So you don't want to temper the momentum of growth by hiking rates very, very fast. So I think they will have to do it slowly, steadily. However, inflation નો શું સ્ટાન્સ એ લોકો રાખે છે, I think that will be very, very important. જી બરાબર છે. તો ગ્રોથ ને ઇન્ફ્લેશનની વચ્ચે બેલેન્સિંગ આપણે ફેક્ટર જોઈ શકીએ છીએ. અને ગ્રોથની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ, જીનેશ, આ પેન્ડેમિક ઓફકોર્સ ચાલી રહ્યું છે, પણ આપણે જોયું છે કે અર્બન ડિમાન્ડ આપણે પાછી આવતી જોઈ રહ્યા છે, પણ રૂરલ ડિમાન્ડમાં હજી પણ થોડુંક એક બેકવર્ડ ટ્રેન્ડ જોઈ રહ્યા છે. તમને શું લાગે છે કે ત્યાં તમે પિકઅપ ડિમાન્ડ કઈ રીતે જોઈ રહ્યા છો? અને બિકોઝ એ પણ એક ગ્રોથનો એક મેજર પાયો છે. તમે શું રીડ કરી રહ્યા છો? સી ક્લિયરલી તમે જોશો જે રીતે ટ્રેક્ટર ડિમાન્ડ વીક થઈ ગઈ છે, I think clearly that is one sign કે rural is not growing like urban for the first time after 2 years. અને ક્લિયરલી I think જે કંપનીઝ ને અમે ઇન્વેસ્ટેડ છે કે અમે કંપનીઝને વાત કરી છે, I think clearly inflation is a problem, I would say. કે કોસ્ટ સ્ટ્રક્ચર, કોસ્ટ પ્રેશર્સ હાઈ છે અને બહુ નાના ટાઈમમાં that cost pressures have come. So and hence there is a sort of a wait and watch કે પછી delay in purchases. Clearly તમે few FMCG કંપનીઝની પણ કોન્ફરન્સ કોલ સાંભળ્યા હશે તો તમને ખબર પડશે કે how rural is growing slightly slower than the urban growth. So clearly ત્યાં ઇન્ફ્લેશન પ્રેશર્સ છે. કોવિડમાં જે કે શેપ રિકવરી થઈ હતી, I think that is also seen in overall economy કે જે વ્યક્તિ કે કંપનીઝ એ કે શેપમાં ઉપરની તરફ છે, I think they are doing very well. પણ જે નીચેની તરફમાં છે, MSME છે, SME છે કે પછી પુઅર પોપ્યુલેશન છે, I think ત્યાં pressure on inflation is very, very high. I think થોડું સ્લો છે હમણાં rural as compared to what it was last year. જી જીનેશ, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ. ઇટ્સ ઓલવેઝ અ પ્લેઝર ટોકિંગ ટુ યુ અને ઘણો આભાર. અને એ સાથે જ માર્કેટ માસ્ટર્સમાં અત્યારે બસ આટલું જ. પણ તમે જોડાયેલા રહેજો CNBC બજાર સાથે, કારણ કે યશ લઈને આવશે બાય સાઇડ હોલ્ડ. નમસ્કાર.